तो अमदावादनी साथे साथे राजकोटमां पण केवी तैयारीओ छे ते जाणवानी कोशिश करीए अमारा संवाददाता मोहित भट्ट राजकोटथी अत्यारे जोडाई गया छे। मोहित, राजकोटमां मतगणतरीनी पूर्व संध्या अत्यारे क्या प्रकारनी तैयारीओ देखाई रही छे? विधि, राजकोट महानगरपालिकानी चूंटणी माटे કુલ અલગ અલગ જે ઈવીએમ છે તે અલગ અલગ જગ્યાએ સ્ટોર કરવામાં આવ્યા છે, સ્ટ્રોંગરૂમમાં રાખવામાં આવ્યા છે અને આવતીકાલે 6 જેટલા સ્થળોએ જે મતગણતરી છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે। અત્યારે હું રાજકોટની ચૌધરી હાઈસ્કૂલ છે અને અહીંના હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ સ્ટ્રોંગરૂમ છે કે જ્યાં ઈવીએમ છે તે સીલ કરવામાં આવશે। આવતીકાલે અહીં વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6 એટલે 3 વોર્ડની જે મતગણતરી છે તે અહીં થશે। વહેલી સવારથી સૌપ્રથમ જે બેલેટ પેપર છે તેની મતગણતરી થશે અને ત્યારબાદ ઈવીએમ છે તેની મતગણતરી શરૂઆત કરવામાં આવશે। અત્યારની ગતિવિધિની વાત કરવામાં તો અત્યારે જે આવતીકાલે જે આખી કામગીરીમાં જે સ્ટાફ આ કામગીરીમાં જોડાવાનો છે તે તમામ કામગીરી છે તેની સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે અને જે સ્ટાફ છે તેને માહિતી છે તે આપવામાં આવી રહી છે, તેમની તે પોતાની ફરજ છે તે આપવામાં આવી રહી છે। બીજી તરફ અહીં કાઉન્ટિંગ સેન્ટરના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જ્યાં આવતીકાલે જે મતગણતરી છે તેની શરૂઆત થવાની છે। કુલ 11-14 એટલે કે 11 રાઉન્ડથી 14 રાઉન્ડ છે તે આવતીકાલે મતગણતરી છે તે થવાની છે। અહીં કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે જે પણ સુરક્ષા વ્યવસ્થા પણ રાખવામાં છે, આ ઉપરાંત કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે માસ્ક, સેનેટાઈઝર સહિતની સુવિધાઓ છે તે પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવી રહી છે। જે પણ વ્યક્તિઓ છે તે અહીં મતગણતરી કરવા માટે આવવાના છે, જે કર્મચારીઓ જોડાવાના છે તે તમામ કર્મચારીઓના મોબાઈલ ફોન છે તે પણ બહાર રાખી દેવામાં આવશે અને ત્યારબાદ મતગણતરી છે તે શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે પોલીસ બંદોબસ્ત છે તે પણ ચાપતો ગોઠવવામાં આવ્યો છે। કુલ 900થી વધારે કર્મચારીઓ છે તે આખી જે મતગણતરીનો કાર્યક્રમ છે તેમાં જોડાવાના છે અને આવતીકાલ સવારે 12 વાગ્યા સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાનું ચિત્ર સ્પષ્ટ થાય તેવું અત્યારે લાગી રહ્યું છે। બિલકુલ મોહિત, આભાર આ તમામ જાણકારી બદલ। તો રાજકોટમાં 6 જગ્યાઓ પર મતગણતરી થશે અને ત્યાં તમામ તૈયારીઓ અત્યારે પૂર્ણ થઈ ગઈ છે।